અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના સનાથલ ગામના સરપંચ દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય કથાકાર તરીકે ચૈતન્ય શંભુ મહારાજ ભક્તોને કથામાં સત્સંગની સાથે સંસ્કાર વિશેનું જ્ઞાન પ્રદાન કરશે. તેમણે રામ મંદિરને લઈને પણ મીડિયાની સામે પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ ઉપરાંત ગામના ભવ્ય વરઘોડો પણ નીકાળવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. પરમ પૂજ્ય બ્રહ્મલીન યોગીરાજ લટોરનાથ બાપુની આ તપસ્થલી છે. બાપુના આશીર્વાદથી આજે આ જગ્યાના મહંત પરમ પૂજ્ય મહેન્દ્રસિંહ બાપુ, આ કથાના મુખ્ય યજમાન ચૌહાણ હનુભા મોરજીભાઈ, ચૌહાણ હિતેન્દ્રસિંહ મોરજીભાઈ જે સનાથલ ગામના સરપંચ છે, એમના દ્વારા પવિત્ર ધનુર્માસની અંદર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. મારું સૌભાગ્ય છે કે આશ્રમ દ્વારા સતત ત્રીજી વખત 7 દિવસ વાણી દ્વારા સત્સંગ કરવાની મને તક આપી છે. આપણે સૌ જાણીએ છીએ કે યોગ્ય સમયે કરેલું કર્મ એ માણસને અનેક ગણું ફળ આપે. શિયાળામાં કોઈને ડોલ ભરીને પાણી આપીએ એના કરતાં ઉનાળાની અંદર પ્યાલો ભરીને પાણી આપો તો ડોલ કરતાં પ્યાલા પાણીનું ફળ વધારે મળે. તો આ ધનુર્માસ ચાલી રહ્યો છે. ધનુર્માસની અંદર જેટલું ભજન કીર્તન સ્મરણ સત્સંગ થાય, દાન પુણ્ય થાય, એનું અનેક ગણું ફળ મળે. આનંદની વાત એ છે કે આ એક એવો આશ્રમ છે કે વિપરીત સ્વભાવના પ્રાણીઓ જ્યારે આશ્રમની અંદર પ્રવેશ કરે છે ત્યારે પોતાના મૂળ સ્વભાવનો ત્યાગ કરી હરીમળી અને આશ્રમની અંદર રહે છે. આ જ આશ્રમની દિવ્યતા છે, આ જ આશ્રમની ભવ્યતા છે. આજે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞનો પ્રારંભ થશે. શ્રીમદ ભાગવત કથા એ 7 દિવસની છે અને 7 દિવસમાં એવું કહેવાય કે 7 દિવસ તમે કથા શ્રવણ કરો તો તમારી મુક્તિ થાય. કારણ કે માણસનો જન્મ અને મૃત્યુ 7 દિવસમાં છે. રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, આ 7 દિવસ તમે કથા સાંભળો. ગમે તે દિવસે તમારો અંતિમ સમય આવે, ભગવાન તમારું કલ્યાણ કરે. 11મી તારીખે અમે આ કથાની પૂર્ણાહુતિ, પૂર્ણાહુતિનો અર્થ થાય પૂર્ણ આહુતિ. 7 દિવસ કથા શ્રવણ પડ્યા કર્યા પછી આપણા જીવનની અંદર જે કાંઈ કુટેવો હોય, જે કાંઈ દુર્ગુણ હોય, જે કાંઈ વ્યસન હોય એ 7મા દિવસે આપણે અહીંયા આહુતિ આપીએ, એનું નામ પૂર્ણાહુતિ કહેવાય. ભાગવત ભગવાન જગ્યાએ બાપુ લટોલા બાપુની કૃપાથી, માતાજીની કૃપાથી, અહીંના મહંત બધાની કૃપાથી અહીં 7 દિવસ ભાગવત કથાનું આયોજન કરે છે. દરેક ભાઈઓ બહેનો એનો લાભ લે એના માટે આયોજન કરેલ છે. હેતુ એટલે પવિત્ર માસ ચાલે છે એ નિમિત્તે આપણે કે ધર્મનું કાર્ય થાય એના હેતુથી આ કથાનું આયોજન કરેલ છે. આ કથા 7 દિવસ ચાલવાની. સંજીવ રાજપૂત સાથે જીગર શાહનો રિપોર્ટ, S9 News, અમદાવાદ. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 News સાથે.